મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાને કારણે 16 બાળકોના મોત થયા બાદ ખળભળાટ મચ્યો. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રિલાયફ અને રેસ્પી ફ્રેશ ટીઆર નામની કફ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયથેલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધુ છે. સુરેન્દ્રનગર મૂળી રોડ પર આવેલ શેફ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કફ સિરપ બનાવવામાં આવી હોવાનું સામે આવ્યું. દિલ્હીની ટીમ દ્વારા સમગ્ર મામલે ફાર્માસ્યુટિકલ કંપનીમાં તપાસ હાથ ધરવામાં આવી, ત્યારે કંપનીના એચઆર મેનેજરે સમગ્ર મામલે કંપનીનો લૂલો બચાવ કરવાનો પ્રયાસ કર્યો. બીજી તરફ ગુજરાત સરકાર દ્વારા બંને સિરપનો જથ્થો બજારમાંથી પરત ખેંચી લેવા આદેશ કરાયો છે. આ બંને સિરપની છેલ્લામાં છેલ્લી બોટલ પરત ન ખેંચાય ત્યાં સુધી સમગ્ર પ્રોસેસ પર ધ્યાન રાખવા એફડીસીએના અધિકારીઓને આદેશ કરાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ સિવાયની જે કંપનીઓ સિરપ બનાવે છે તેમની પણ ગુજરાત સરકાર દ્વારા તપાસ કરીને પ્રમાણિત કરવામાં આવશે. આ બંને કંપનીઓ જે કોલ્ડ સિરપ બનાવે છે એ કોલ્ડ સિરપ એ બહારના રાજ્યોમાં એમને વેચાણ કરવા માટે બનાવ્યું હતું કે આપણા રાજ્યમાં પણ એનું વેચાણ થયું છે કે કેમ, અને થયું હોય તો તમામે તમામ જે કેમિસ્ટો છે એમની પાસેથી પરત રિકોલ કરવા માટેના આપણે આદેશો આપ્યા છે. QR કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.